રાવણે ભક્તિ કરી, ભોળાનાથની ભક્તિ કરી અને આજ પાવન વીર સહાય જોગણી 80,000 ઓલિયાને એના વસન સીધી બાંધેલા હતા. જેથી મારી ધનરવતી નામની નાગણીને નેત્રના ફોમ્યા. વાત કહેતા જેથી રાજા રાવણના ઘેરે હાથ રાણી હતી ને એમાં હાથની રાણી મંદોદરી નાર હતી. એને કારણ રૂપી મારી આયુનો આગેવાન ખેતલો એ વૈભવ કારણ ન્યાથી પેદા થયા. બાકી દુનિયા નહીં પાછા કારણ નહોતા. જેથી હકીકોને વયોજનને બધાને તેડાવ્યા. મંદોદરી નાર ખમા ખમા કરે. જેથી રાજા રાવણ બે સુધી થઈ ગયો હતો કે મારી વાલી રાણી એને કારણ જેના પવનદેવ વાહિંદા કરે, ગણપતિ જેવા જેના ધોતિયા ધોવે, અગ્નિ દેવ જેવા રસોઈ કરે અને મારી ઘેરે કારણ રાજા રાવણ જેવા મળી ગયો. જેથી પંચમિયા રાવણ જોગી ખભે કોઠો નાખી અને ઈ લંકાની માલિકા ગયા. ઉભા રાવણ જોગી એમ કીધું કે રાજા રાવણ તારા ઢોલી 9 ગ્રહો બાંધ્યા ને આજ ઈ ગ્રહ ને આ 80,000 ઓલિયા 52 વીર ને 66 જોગણી આજ એને મારા કોઠાની માલિકા દઈ દે. જેથી રાવણ જોગીએ ઈ કારણ કોઠાની માલિકા લઈ લીધું. મંદોદરી નાર ધમકી બંધ થઈ ગઈ અને તેથી ઈ રાવણ જોગી ઘર કાઠે આ બધું છૂટું કર્યું. મારી ખેતરો કેવા મળી ગયો. હે માતાઓ, આજ મેં તમને સોડાવ્યું પણ મારું મેં તમને સોડાવ્યું એનું પ્રમાણ હું. તેથી મારો ખેતરો કેવા મળી ગયો કે તેથી દેવીએ કીધું કે જ્યાં જ્યાં અમારી સ્થાપના થાય ને, જ્યાં જ્યાં અમારો મઢ હશે ને ત્યાં પેલી સ્થાપના તારી છે. અને જ્યાંથી ભૂવો ધોવા બેસે ને તો પેલો ખેતલા તળ ધોઈ પછી અમે આવશું. જેથી ખેતલાને કીધું ખેતલાનો થતો અમે રાવણ જોગી છીએ અમારું હું. જેથી માતાએ કીધું હતું કે જા સાદા માસી તણા જેવું બેસલા અને તું તૈન ગાંડી મારે તેથી અમે આયુ રાખશું. જ્યાંથી આ ખેતલા વિનાનો મઢ ન હોય અને રાવણ જેવું વિનાનો મઢ ન હોય. કર્ણો રાવણ તો જોઈ તો માતા કરે અને ખેતલો હોય તો જ માતા હોય. આ એના કરાર હાલ્યા આવે અને તેની જોગણીઓ બંધાણી હતી કે જ્યાં જ્યાં અમારો મઢ હશે ને ત્યાં તું બે નિયત જમે અમે એક જમશું. હા, પણ ઈ મારો આયુનો આગેવાન આવે છે પણ કેવું
મારી સોટીનો સામુંડા તારો સાડી ખો અરે મારી સરોવર સોટીનો સડાઈ લઈ અને તેને લઈ અમારી જાંગુમાં જો એ બાજુ મહમા તારને અમારી બિહા ઉડાડી સાંગડા મારી વાલો લાગ્યો એની કરે રાજપરાનો ઓરડો અરે જેડી લગે રમાડી મારા મુકલા ભુવાને જેડી વાય મારી સેવકા પંચાવન લઈ ધર્મ મારી સામુડી કેમ ગંદો તારો વેરનો વટારું જાય નહીં મારી સોલંકીનું ગાંડું ધર્મ મારી સાવડ બોલો ભલા મારી ભલા જવા મળી આવ્યા ભરમાન કે વાર મારી વેવાર તાર મારી પેઢી